મોર્નિંગ ટુ ઓલ મિત્રો, આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટ અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ વ્હીકલ્સ ડિફરન્ટ સિસ્ટમ, જેના અંતર્ગત આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એસેમ્બલિંગ ઓફ ધ એન્જિન. લાસ્ટ લેક્ચરની અંદર આપણે એન્જિન એસેમ્બલિંગના પાર્ટ 1 ની અંદર સિલિન્ડર બ્લોકને કઈ રીતે ઇન્સ્ટોલેશન કરવામાં આવે છે, આ ઉપરાંત પિસ્ટન કઈ રીતે ઇન્સ્ટોલેશન કરવામાં આવે છે અને ક્રેન્કશાફ્ટને કઈ રીતે ઇન્સ્ટોલ કરવામાં આવે છે, જેના વિશેની ચર્ચા આપણે કરી ગયા હતા. આજના લેક્ચરમાં આપણે ત્યાંથી આગળ વધીશું અને આગળ કઈ રીતે બાકીના કમ્પોનન્ટનું એન્જિનની અંદર એસેમ્બલિંગ કરવામાં આવે છે તેના વિશે જોઈશું. તો સૌથી પહેલા હવે આજના લેક્ચરમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કેમશાફ્ટના ઇન્સ્ટોલેશન વિશે. સેટ ધ નંબર 1 પિસ્ટન ટુ DC ઓફ ધ કોમ્પ્રેશન સ્ટ્રોક. એટલે કે સૌથી પહેલા જ્યારે કેમશાફ્ટને આપણે ઇન્સ્ટોલેશન કરવા જઈ રહ્યા હોઈએ છીએ તો એ વખતે પહેલા નંબરના સિલિન્ડરની અંદર તેના પિસ્ટનને TDC સેન્ટર ઉપર તેના કોમ્પ્રેશન સ્ટ્રોક પર લાવવામાં આવે છે. Lubricate all the journals of the camshaft and insert the camshaft assembly into cylinder block by slowly turning so that the bearing will not be damaged. ત્યારબાદ સૌથી પહેલા કેમશાફ્ટના દરેક જર્નલ ઉપર તેનું લુબ્રિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ તેને સિલિન્ડર બ્લોકની અંદર કેમશાફ્ટ એસેમ્બલી જે છે તેને ધીમે ધીમે ઇન્સર્ટ કરવામાં આવે છે અને આ ઇન્સર્ટ કરતી વખતે જરૂર જણાય તો તેને થોડું ફેરવવામાં આવે છે. આવું એટલા માટે કરવામાં આવે છે કે જ્યારે આપણે કેમશાફ્ટને ઇન્સ્ટોલ કરી રહ્યા હોઈએ તો એ સમયગાળા દરમિયાન તેના ઉપર જે બેરિંગ આપવામાં આવેલા હોય છે તો તેને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય તે માટે તેને ધીમેથી એવું ફેરવીને પણ આગળ ધકેલવામાં આવતું હોય છે. એલાઇન કેમશાફ્ટ ટાઇમિંગ ગિયર મેચિંગ માર્ક વિથ ધ ઓઇલ પંપ ગિયર માર્ક. ત્યારબાદ જે કેમશાફ્ટનું ટાઇમિંગ ગિયર જે છે તેનો મેચિંગ માર્ક ઓઇલ પંપના ગિયર માર્કની સાથે એલાઇન કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ આવે છે ઇન્સ્ટોલેશન ઓફ ધ ઇન્ટરમીડિયેટ ટાઇમિંગ ગિયર. એટલે કે બાકીના જે ટાઇમિંગ ગિયર જે છે કે જે સપોર્ટિંગ તરીકે કામ કરતા હોય તો તેનું ઇન્સ્ટોલેશન કઈ રીતે કરવાનું હોય તો તેના વિશે હવે જોઈએ. Install the idler gear. Be sure that the matching mark of the crankshaft gear, oil pump drive gear and idler gear are aligned correctly. એટલે કે જ્યારે આપણે આઇડલર ગિયરને ઇન્સ્ટોલેશન કરીએ છીએ તો તે વખતે સૌથી પહેલા ક્રેન્કશાફ્ટનું ગિયર, ઓઇલ પંપનું ડ્રાઇવ ગિયર અને બાકી જે આઇડલર ગિયર જે છે તે એકબીજાની સાથે યોગ્ય રીતે એલાઇન થયેલા છે કે કેમ તે પહેલા ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ તેને આઇડલર ગિયરને તેના મેચિંગ માર્કની સાથે કોન્ટેક્ટ થાય તે રીતે ઇન્સ્ટોલ કરવામાં આવતો હોય છે. આફ્ટર ફિટિંગ ધ ટાઇમિંગ ગિયર, ફિટ ધ ટાઇમિંગ કેસ કવર. ત્યારબાદ આ ટાઇમિંગ ગિયરની આખી જે મિકેનિઝમ જે છે તે જો ઇન્સ્ટોલ થઈ ગઈ હોય તો તેને કવર અપ કરવા માટે જેનો કેસ કવર, ટાઇમિંગ કેસ કવર હોય છે તો તેને ફિટ કરવાનું હોય છે. ચેક ધ એન્ડ પ્લે વિથિન 0.040 to 0.095 મિલીમીટર. ત્યારબાદ તેનો એન્ડ પ્લે જે છે તેને ચેક કરવાનો હોય છે અને તેના માટેની લિમિટ જે છે તે આપણને અહીં આપવામાં આવેલી છે કે જે 0.040 to 0.095 ની વચ્ચે રાખવામાં હોય. Ensure the backlash 0.068 to 0.194 મિલીમીટર. ત્યારબાદ જે ગિયરનો બેકલેસ હોય, ટાઇમિંગ ગિયર જે એકબીજાની સાથે મેચિંગ થયેલા હોય તો તે બધાનો બેકલેસ જે છે તે મેઝર કરવાનો રહેતો હોય છે. એટલે કે આ બેકલેસ જે છે તે આપણને 0.068 થી 0.194 મિલીમીટરની રેન્જની અંદર હોય તે રીતે ચેક કરવો જરૂરી બનતો હોય છે. નેક્સ્ટ આવે છે ટાઇટનિંગ ટોર્ક પ્રોડ્યુસ ફોર ધ ઇન્સ્ટોલિંગ ધ ટાઇમિંગ ગિયર. ત્યારબાદ જ્યારે ઇન્સ્ટોલેશન ગિયરનું થઈ જાય તો તેને ટોર્ક જે એનો હોય કે જે ટોર્કની રેન્જની અંદર તેને ફિક્સ કરવાનો હોય તો તેના જે ટોર્ક રેન્ચની મદદથી તેના બોલ્ટને ટાઈટ કરવાના રહેતા હોય છે. એપ્લાય ઓઇલ ઓન ધ બોલ્ટ થ્રેડ એન્ડ ફેસ. તો તેની અંદર સૌથી પહેલા બોલ્ટના થ્રેડ અને તેની ફેસ ઉપર ઓઇલનું લેયર જે છે તે લગાડવામાં આવતું હોય છે અથવા તો ઓઇલ જે છે તે એપ્લાય કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ આવે છે ઇનિશિયલ ટોર્ક બાય 100 ન્યૂટન મીટર ધેન ધ લૂઝન ધ બોલ્ટ. ત્યારબાદ એનું ઇનિશિયલ ટોર્ક જે 100 ન્યૂટન મીટર જે છે તે તેને એપ્લાય કરવામાં આવે છે કે જે તેને બોલ્ટને લૂઝ કરવા માટે ઉપયોગમાં લીધો હતો. ધેન ટોર્ક ધ બોલ્ટ ટુ 39 ન્યૂટન મીટર પ્લસ 60 ડિગ્રી ટુ 65 ડિગ્રી. ત્યારબાદ
જે બોલ્ટ છે તેને 39 ન્યૂટન મીટર નો ટોર્ક જે છે તે એપ્લાય કરવામાં આવે છે અને આ ટોર્ક એપ્લાય કરતી વખતે તેને 60 થી 65 ની ડિગ્રી ઉપર જે રેચેટ જે છે તેને ઘુમાવવાનું હોય છે. સો ધ રિઝલ્ટન્ટ ટોર્ક ઇઝ 135 to 195 ન્યૂટન મીટર. એટલે આવી રીતે આપણે જે ટાઇટનિંગ પ્રોસેસ માટે જે ટોર્કનો ઉપયોગ કરીએ છીએ તો તેની રેન્જ જે છે તે 135 થી 195 ન્યૂટન મીટર વચ્ચેની આપણને જોવા મળે છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. સમ ફેક્ટર્સ which are to be checked while tightening the timing gear. હવે જ્યારે ગિયરનું આપણે ટાઈમિંગ સેટ કરતા હોઈએ અને આ ટાઈમિંગ ગિયરને આપણે ફિક્સ કરી રહ્યા હોઈએ છીએ તો એને ટોટલ એપ્લાય કરતી વખતે અમુક જે ફેક્ટર જે છે તેને ધ્યાને લેવા જરૂરી બનતા હોય છે અને આ કયા કયા ફેક્ટર હશે તો તે નીચે પ્રમાણે આપણે દર્શાવવામાં આવેલા છે. સૌથી પહેલા નંબર ઉપર આવે છે મેક્સિમમ ઓઇલ ક્લિયરન્સ બિટવીન ધ સ્પિન્ડલ અને બુશ ઇઝ ઇક્વલ ટુ 0.1 મિલીમીટર. એટલે કે સ્પિન્ડલ અને બુશ વચ્ચે મેક્સિમમ ઓઇલ ક્લિયરન્સ જે છે તે 0.1 મિલીમીટર જેટલું હોવું જોઈએ. નેક્સ્ટ આવે છે ઇન્ટરમીડિયેટ ગિયર એન્ડ પ્લે. એટલે કે જે બાકી રહેલા જે ગિયર જે છે તેનો એન્ડ પ્લે 0.25 મિલીમીટર જેટલો હોવો જોઈએ. નેક્સ્ટ આવે છે ઇન્ટરનલ ડાયામીટર ઓફ ધ બુશ ઓફ ધ ઇન્ટરમીડિયેટ ગિયર ઇઝ ઇક્વલ ટુ 50 મિલીમીટર. ત્યારબાદ જે ઇન્ટરમીડિયેટ ગિયરની અંદર જે બુશનો ઉપયોગ કરવામાં આવ્યો છે તો તેનો ઇનસાઇડનો ડાયામીટર જે છે તે 50 mm જેટલો હોવો જોઈએ. એન્ડ નેક્સ્ટ સ્પિન્ડલ ડાયામીટર ઓર આઇડલ ગિયર શાફ્ટનો ડાયામીટર જે છે તે 49.95 to 49.97 મિલીમીટર દર્શાવવામાં આવ્યો છે. એટલે કે સ્પિન્ડલ જેના ઉપર આપણે ઇન્ટરમીડિયેટ ગિયર ઇન્સ્ટોલ કરીએ છીએ તો તે ગિયર શાફ્ટ જે છે તેનો ડાયામીટર 49.95 થી 49.97 ની રેન્જમાં મિલીમીટરની રેન્જની અંદર તેનો ડાયામીટર જે છે તે હોવો જોઈએ. એટલે આ રીતે આવા બધા ફેક્ટરને છે તે મુખ્યત્વે ધ્યાને લેવાના રહેતા હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ તો કે આ જે ફિગર જે આ સ્લાઇડની અંદર આપણને બે ફિગર આપવામાં આવેલી છે કે જેની અંદર સૌથી પહેલી ફિગર છે તો તેની અંદર ટાઈમિંગ ગિયર માટેનો એન્ડ પ્લે કઈ રીતે ચેક કરવામાં આવે છે કે જે આપણે અહીંયા ડાયલ ઇન્ડિકેટર ગેજની મદદથી મેઝર કરી શકીએ છીએ. તો તે અહીં પહેલી નંબરની ફિગરમાં દર્શાવવામાં આવ્યું છે. જ્યારે બીજા નંબરની ફિગરની અંદર ટાઈમિંગ ગિયર વચ્ચે નો જે બેકલેસ જે છે તેને મેઝરમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે ફિલર ગેજની મદદથી તો તે બાજુની ફિગરમાં દર્શાવવામાં આવેલું છે. અહીંયા આપણી પાસે આ જે ગિયર જે છે તે આઇડલર ગિયર તરીકે કામ કરે છે. આ જે છે એ ક્રેન્કશાફ્ટનું ગિયર છે અને આ જે ગિયર છે તે કેમશાફ્ટનું ગિયર છે. અને જનરલી બધા જ જે ગિયર જે છે તે આપણે જોઈ શકીએ છીએ કે હેલિકલ ટાઈપના ગિયર છે કે જેથી ટાઈમિંગ વખતે ટાઈમિંગ ગિયર જ્યારે રનિંગ થઈ રહ્યા હોય ત્યારે અવાજ જે છે તે પ્રમાણમાં ઓછો પેદા કરે અને એકબીજાની સાથે તેનું જોડાણ જે છે તે પોઝિટિવ એન્ગેજમેન્ટ મેળવી રહે. તો તે રીતે ગિયર એરેન્જમેન્ટ જે છે તે કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. ટુ પોઝિશન ધ ટાઈમિંગ ગિયર ફોર ધ વાલ્વ ટાઈમિંગ એન્ડ ફ્યુલ ઇન્જેક્શન પંપ ટાઈમિંગ. ત્યારબાદ જે ટાઈમિંગ ગિયર છે તેને વાલ્વ ટાઈમિંગ અને ફ્યુલ ઇન્જેક્શન પંપનું ટાઈમિંગ જે છે તે રીતે તેને સેટ કરવાનું હોય છે. ધ ગિયર ટ્રેન ટુ બી મેચ એઝ પર ધ માર્ક ઓન ધ ગિયર સર્કમસ્ટન્સીસ. એટલે કે ગિયર જે છે તે પાવર ટ્રેન અહીંયા જે ગિયર ટ્રેન જે છે તો એ બધા ગિયર એકબીજાની સાથે તેના એલાઇન માર્ક કરેલા હોય છે. તો એ બધાના એલાઇન માર્ક જ્યારે આપણે ડિસમેન્ટલ કર્યા હતા તો તે વખતે જે રીતે તેની મેચિંગ પોઝિશન એકબીજાની સાથે હતી તો તે એકબીજાની સાથે એક કોન્ટેક્ટ પોઈન્ટ એકબીજાની સાથે જોડાઈ શકે અને આ જે માર્ક જે છે તે પૂરો થઈ શકે તે રીતે એકબીજાના સરફેસ ઉપર તેને મેચ કરીને તેને ચેક તેનું ઇન્સ્ટોલેશન કરવામાં આવતું હોય છે. હવે આ પ્રકારની જે ગિયર ટ્રેનનું ઇન્સ્ટોલેશન જે છે તે કઈ રીતે કરવામાં આવે છે તે નીચે ફિગરમાં દર્શાવવામાં આવેલું છે. અહીંયા આપણને કહેવામાં આવેલું છે કે જે અલગ અલગ નંબર આપણને 1 થી 6 સુધીના આપવામાં આવેલા છે કે જેની અંદર જોવા જઈએ તો આ જે નાનું ગિયર જે સૌથી પહેલું જે છે તેને ક્રેન્કશાફ્ટનું ગિયર કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે બીજા નંબરનું ગિયર જે છે જે મોટું છે તેને આઇડલર ગિયર કહેવામાં આવે છે. ત્યારબાદ આ ત્રીજા નંબરનું ગિયર જે છે કે જે આપણે ફ્યુલ ઇન્જેક્શન પંપની સાથે માઉન્ટ કરવામાં આવતું હોય છે તો જે એને ફ્યુલ ઇન્જેક્શન પંપને ડ્રાઈવ આપવાનું કામ કરે છે. એટલે કે થર્ડ નંબરનું ગિયર જે છે તે ફ્યુલ ઇન્જેક્શન પંપ ડ્રાઈવ ગિયર છે. ફોર્થ વન ગિયર જે છે અહીંયા નાનું ગિયર તે ઓઇલ પંપનું ડ્રાઈવ ગિયર છે કે જે આપણને લુબ્રિકેશન સિસ્ટમની અંદર જે ફોર્સ ટાઈપના સર્ક્યુલેશન સિસ્ટમમાં
ઓઇલ પંપનો ઉપયોગ કરીએ છીએ તો ઓઇલ પંપને ડ્રાઈવ આપવા માટેનું કામ પણ આઇડલર ગિયર અહીંથી કરે છે. નેક્સ્ટ આવે છે 5મા નંબરનું ગિયર કે જે કેમ્પશાફ્ટ ગિયર છે કે જે 1/2 રિવોલ્યુશન ક્રેન્કશાફ્ટ જેટલું હોય, એટલે કે કેમ્પશાફ્ટ ગિયરનો ડાયામીટર ક્રેન્કશાફ્ટના ડાયામીટર કરતા બમણો હોય છે. એટલે તેના ઉપરથી પણ આપણને ખ્યાલ આવે છે કે આ ગિયર જે છે તે ક્રેન્કશાફ્ટ માટેનું છે. એન્ડ નેક્સ્ટ 6થા નંબરનું જે છે તે પાવર સ્ટીયરિંગ ઓઇલ પંપ ડ્રાઈવ ગિયર, એટલે કે આ જે પાવર સ્ટીયરિંગ સિસ્ટમ જો વ્હીકલની અંદર ઉપયોગ કરવામાં આવી હોય તો આવા કિસ્સામાં આ ગિયર ડ્રાઈવની મદદથી તે પાવર સ્ટીયરિંગ સિસ્ટમને ઓપરેટ કરતું હોય છે. એટલે કે આ રીતે બધા જ ગિયરની એસેમ્બલી જે છે એરેન્જમેન્ટની તે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે જોઈ શકાતી હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. ટિપિકલ ટાઇમિંગ ગિયર એરેન્જમેન્ટ કઈ રીતે વ્હીકલની અંદર હોય તો તે અહીં આકૃતિની અંદર બતાવવામાં આવેલું છે. આ રીતે બધા ગિયરો જે છે તે એકબીજાની સાથે મેશિંગ થતા હોય છે અને જોડાણ પણ થતું હોય છે. એટલે સામાન્ય રીતે જે એન્જિનની અંદર ગિયરની એરેન્જમેન્ટ જે છે તે આ પ્રમાણે જોવા મળતી હોય છે. હવે નેક્સ્ટ આગળ વધીએ. ફિટિંગ ઓફ ધ ફ્યુઅલ ઇન્જેક્શન પંપ એન્ડ એડજસ્ટિંગ ધ ઇન્જેક્શન ટાઈમિંગ, એટલે કે હવે આપણે ફ્યુઅલ ઇન્જેક્શન પંપને ડીઝલ એન્જિનની અંદર કઈ રીતે ઇન્સ્ટોલેશન કરવામાં આવે છે તે જોઈએ અને તેના માટેનું ટાઈમિંગ કઈ રીતે સેટ કરવામાં આવે છે તો તેના વિશે જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ બ્રિંગ ધ નંબર 1 સિલિન્ડર એટ ધ ટીડીસી ઓન ધ કોમ્પ્રેશન સ્ટ્રોક. જે રીતે આપણે કેમ્પશાફ્ટના ઇન્સ્ટોલેશન વખતે પહેલા નંબરના સિલિન્ડરને તેના ટીડીસી પોઝિશન ઉપર, એટલે કે કોમ્પ્રેશન સ્ટ્રોકના અંત ઉપર લાવ્યા હતા, તો તે કોમ્પ્રેશન સ્ટ્રોકની શરૂઆત ઉપર લાવીએ છીએ તો તે પોઝિશન ઉપર તેને લાવવાનું હોય. હવે કઈ રીતે એને અહીંયા એટેચમેન્ટ આગળના તરફ છે જે અહીંયા આગળ ફિગરમાં બાજુમાં દર્શાવેલું છે કે એન્જિનના સિલિન્ડર નંબર 1 ને ટીડીસી ઉપર આવે તે રીતે ફેરવવાનું હોય છે. નેક્સ્ટ હવે આગળ જોઈએ. એલાઇન ધ ઇગ્નિશન માર્ક on the engine flywheel with the timer pointer on the engine flywheel by rotating engine in clockwise direction. Ensure that first cylinder is at the end of compression stroke. ત્યાર પછી ઇગ્નિશન માર્ક ઉપર એન્જિનના ફ્લાયવ્હીલને લાવવામાં આવે છે અને આ વખતે તેનો ટાઈમર પોઈન્ટ જે છે તે એન્જિનના ફ્લાયવ્હીલને ક્લોકવાઇઝ ડાયરેક્શનની અંદર ફેરવીને મેચ કરવાનો રહેતો હોય છે. અને આના ઉપરથી જે પહેલા નંબરનું સિલિન્ડર જે છે તે તેના કોમ્પ્રેશન સ્ટ્રોકના અંત ઉપર પહોંચી જાય છે. ચેક ધ ફ્યુઅલ ઇન્જેક્શન પંપ માઉન્ટિંગ ગાસ્કેટ. ત્યારબાદ ફ્યુઅલ ઇન્જેક્શન પંપના માઉન્ટિંગ માટે જે ગાસ્કેટ હોય છે તેને ચેક કરવાનું રહેતું હોય છે. ફિટ ધ ફ્યુઅલ ઇન્જેક્શન પંપ ઓન ધ ટોપ ઓફ એન્જિન એલાઇનિંગ ધ ઇન્જેક્શન પંપ ડ્રાઈવ ગિયર. ત્યારબાદ ફ્યુઅલ ઇન્જેક્શન પંપનો જે ટોપ આગળનો ભાગ જે છે ઉપરનો ભાગ તે એન્જિનની સાથે તેના બેલ્ટ ડ્રાઈવ ગિયર જે છે ઇન્જેક્શન પંપનું ડ્રાઈવ ગિયર તેનું એલાઇનમેન્ટ કરવામાં આવે છે અને એ એલાઇનિંગ યોગ્ય રીતે થઈ ગયા પછી તેને ફિટ કરવામાં આવતું હોય છે. ફિક્સ ધ FIP માઉન્ટિંગ બોલ્ટ ઓન ધ ટાઇમિંગ કેસ એન્ડ ટાઇટન ઇટ. ત્યારબાદ ફ્યુઅલ ઇન્જેક્શન પંપના માટેના જે માઉન્ટિંગ બોલ્ટ જે છે તે તેના ટાઇમિંગ કેસની ઉપર લગાડવામાં આવે છે અને તેને ટાઈટ કરી અને ફ્યુઅલ ઇન્જેક્શન પંપને ફિક્સ કરવામાં આવતો હોય છે. ચેક ધ ઇન્જેક્શન ટાઇમિંગ માર્ક ઓન ધ ટાઈમર ઇઝ અલાઇન્ડ વિથ ધ ટાઈમર કવર પોઈન્ટ. ત્યાર પછી ઇન્જેક્શન ટાઇમિંગ માર્ક અને જે ટાઈમર જે છે તેનું એલાઇનમેન્ટ ચેક કરવામાં આવે છે કે જે તેના ટાઈમર કવર પોઈન્ટ ઉપર કરવામાં આવેલું હોય. ફિક્સ ધ ટાઈમર હોલ પ્લગ એન્ડ ફ્રન્ટ બેરિંગ કેસિંગ કવર એન્ડ ટાઇટનિંગ. ત્યારબાદ ટાઈમર હોલ પ્લગ જે છે તે અને ફ્રન્ટ બેરિંગ કેસિંગ કવર જે છે તેને ફિક્સ કરવામાં આવે છે અને તેને ટાઈટ કરવામાં આવતું હોય છે. રિફિટ ધ હાઈ પ્રેશર પાઇપ, ઓવરફ્લો પાઇપ એન્ડ બૂસ્ટ કમ્પેન્સેટર પાઇપ. ત્યાર પછી જે ઇન્જેક્શન પંપની ઉપર જે હાઈ પ્રેશરની પાઇપ, એટલે કે જે નોઝલ આપણે જે લઈ ગયા હોય તે, પછી ઓવરફ્લો પાઇપ જે છે તે અને બૂસ્ટર કમ્પન્સેટર જે પાઇપ જે છે, આ ત્રણેય પ્રકારના પાઇપ કે જેની અંદરથી ફ્યુઅલનું ઇનકમિંગ આઉટગોઈંગ જે થતું હોય છે તો તેને ફ્યુઅલ ઇન્જેક્શન પંપ સાથે માઉન્ટ કરવાના રહેતા હોય છે. નેક્સ્ટ સ્લાઇડની અંદર કઈ રીતે ફ્યુઅલ ઇન્જેક્શન પંપનું માઉન્ટિંગ કરવામાં આવે છે
ને તેની જે લાઈન કઈ રીતે એકબીજાની સાથે જોડવામાં આવતી હોય છે તે દર્શાવવામાં આવ્યું છે. આ પંપ જે છે તે બીજા પ્રકારનો છે. જે ઇનલાઇન ટાઇપ એન્જિન માટેનો જે આપણે માઇકોનો જનરલી ઉપયોગ થતો હોય છે, તો તેના બદલે આ જે ફ્યુલ ઇન્જેક્શન પંપ જે છે તે ડિસ્ટ્રીબ્યુશન ટાઈપના ફ્યુલ ઇન્જેક્શન પંપની રચના કઈ રીતની છે તે અહીં આકૃતિની અંદર બતાવવામાં આવેલી છે. અને તેનું માઉન્ટિંગ એન્જિનની ઉપર કઈ રીતે કરવામાં આવે છે તો તે પણ સાથોસાથ દર્શાવવામાં આવેલું છે. આ ઉપરાંત બાકી જે બાકી જે પાઇપો કઈ રીતે લગાડવામાં આવી છે, આ જે બધી પાઇપો જે છે કે જે સિલિન્ડરની અંદર તેના જે તે સિલિન્ડર જે હોય, આ 6 સિલિન્ડર એન્જિન માટેનું છે, તો તેની માટે આ જે 6 સિલિન્ડર માટેના ઇન્જેક્શન નોઝલ છે. આ જે પાઇપ જે છે તે એક ઓવરફ્લો પાઇપ છે અને એક પાઇપ આ બાજુ આવે છે કે જે અંદર ફ્યુલની ડિલિવરી કરે છે. તો આ રીતે ફ્યુલ ઇન્જેક્શન પંપનું માઉન્ટિંગ જે છે તે એન્જિન સાથે કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ આગળ વધીએ. ફિટિંગ ધ ઇન્જેક્ટર નોઝલ. First clean injector nozzle and test the spray of injector nozzle, and after adjusting spray pressure, injector are ready to fit. સૌથી પહેલા આપણે ઇન્જેક્ટર નોઝલને ચોખ્ખી કરવાની, સાફ કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ ઇન્જેક્ટરના નોઝલનો સ્પ્રે માટેના અલગ અલગ પ્રકારના ટેસ્ટ જે આવતા હોય છે, તો તેના ટેસ્ટ જે છે તે પરફોર્મ કરવાના રહેતા હોય છે. ત્યારબાદ જરૂર જણાય તો તેના માટે સ્પ્રે માટેનું પ્રેશરને એડજસ્ટ કરવાનું રહેતું હોય છે. અને આવી રીતે પૂરી પ્રક્રિયા થયા બાદ ઇન્જેક્ટર જે છે તે તેના એન્જિનની અંદર ઇન્સ્ટોલેશન માટે ફિટ કરવા માટે રેડી છે તેવું કહી શકાય. ફિટ ધ ન્યૂ નોઝલ વોશર. જ્યારે આપણે ઇન્જેક્ટરનું રિપેરિંગ કરી રહ્યા હોય છે તો દર વખતે તેના નોઝલનું જે વોશર હોય છે તે હંમેશા નવું જ ઇન્સ્ટોલેશન કરવું. ટાઈટ ધ નોઝલ હોલ્ડર બોલ્ટ alternately right and left, tightening the bolt gradually until the specific torque is reached evenly. Torque 150 kg/cm or 11 pound-foot. ત્યારબાદ નોઝલ હોલ્ડરના જે બોલ્ટ જે છે તેને અલ્ટરનેટલી ડાબી અને જમણી તરફથી ટાઈટ કરવામાં આવે છે અને આ જે બોલ્ટ જે છે તેને ગ્રેજ્યુઅલી રીતે ટાઈટ કરવામાં આવે છે અને તેના માટેનો તેનો સ્પેસિફિક ટોર્કની જે લિમિટ છે તે પણ આપણને અહીં આપવામાં આવેલી છે કે જે સામાન્ય રીતે 150 કિલોગ્રામ સેન્ટીમીટર અથવા તો 11 પાઉન્ડ ફૂટ જેટલો હોય છે. તો મિત્રો આજના લેક્ચરને આપણે અહીં સુધી રાખીશું અને બાકી જે ઇન્સ્ટોલેશન એન્જિનમાં કઈ રીતે કરવામાં આવે છે તો તેના વિશેની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું.